Durang ai bisa goreng prakara e હવે પ્રકરણ 1 ની અંદર આપણે સ્વાધ્યાય 1.2 કરતા હતા એમાં આપણે સમમેય સંખ્યાનો સંખ્યા રેખા પર નિરૂપણ કર્યું બરાબર હવે તેમાં દાખલા નંબર 2 છે હવે હવે અહીં છેદમાં કેટલા છે તો કે 11 છે બરાબર અહીં છેદમાં કેટલી થઈ સંખ્યા છેદમાં કેટલા છે 11 2 કરતા 11 મોટા એટલે આપણે જે સંખ્યા અંશ કરતા છે એ મોટો હોય ને તો હંમેશા એ સંખ્યા કે આ શૂન્ય ની કિંમત છે એટલે આપણે ટોટલ કેટલા 11 ભાગ હોય છે એમાં કેટલા છે 11 એટલે 11 ભાગ પડશે એટલે જુઓ અહીંયા ઓછા 1 ના છેદમાં 11 2 ના છેદમાં 11 3 ના છેદમાં 11 4 ના છેદમાં 11 5 ના છેદમાં 11 6 ના છેદમાં 11 7 ના છેદમાં 11 8 ના છેદમાં 11 દર્શાવી શકીએ છીએ હવે દાખલા નંબર 3 હવે દાખલા નંબર 4 એક અને શૂન્ય ની વચ્ચે એક દૃત્યાંશ પણ શૂન્ય અને ઓછા એક ની વચ્ચે ઓછા એક દૃત્યાંશ પણ ઓછા એક ગુણાંક ઓછા એક અને સોરી ઓછા એક અને એક દૃત્યાંશ આવો પણ આવે બરાબર કોઈ પણ આપણને ગમતી પાંચ સંખ્યા આપણે લખી શકીએ હવે દાખલા નંબર 4 શું કીધું છે આપણને ઓછા 2 ના છેદમાં 5 અને 1 ના છેદમાં 2 વચ્ચે આવતી 10 સમય અને હું 5 વડે સોરી અને 2 વડે
અને 5 વડે ભાગ એટલે 5 છે છેદમાં 2 છે 2 2 4 5 2 10 1 5 5 અને 5 2 10 બરાબર હવે જો ઓછા 4 અને ઓછા 5 તો ઓછા 4 ને ઓછા 5 તો વત્તા 5 કો લેવાના એટલે ઓછા 3 ઓછા 2 ઓછા 1 0 1 2 3 4 1 2 3 4 10 સમય સંખ્યા લેવાની છે એટલે હવે સંખ્યા શું કરવાની આપણે હવે 4 ના છેદમાં 10 છે અને 5 ના છેદમાં 10 છે બરાબર બંનેને સમાન સંખ્યા વડે ગુણવાની તો 4 ના છેદમાં 10 ગુણ્યા હવે 2 ના છેદમાં 2 અન્ય પણ એ જ છે 2 ના છેદમાં 2 બંનેને એક જ સંખ્યા વડે ગુણવાની 4 2 8 તો ઓછા 8 ના છેદમાં 10 નું 20 થાય 5 2 10 અને 10 નું 20 થાય બરાબર હવે આપણે ઓછા 8 ના છેદમાં 20 અને 10 ના છેદમાં 20 વચ્ચે આવતી 10 સમય સંખ્યા લખવાની છે તો જુઓ ઓછા 8 7 ના છેદમાં 20 ઓછા 6 ના છેદમાં 20 ઓછા 7 ના છેદમાં 20 4 ના છેદમાં 20 ઓછા 3 ના છેદમાં 20 2 ના છેદમાં 20 ઓછા 1 ના છેદમાં 20 0 વત્તા 1 ના છેદમાં 20 2 ના છેદમાં 20 એવી રીતના ત્યાં સુધી લખી શકાય આપણે 9 ના છેદમાં 20 તો 1 2 3 4 5 6 7 8 9 10 બે સૂત્ર થઈ બરાબર એટલે ટોટલ 10 સમય સંખ્યા લખી હવે આની આગળ બી આપણે લખી તો લખાય પણ આપણે 10 થી નીચે આપણે 10 સમય સંખ્યા લખી 3 ના છેદમાં 20 આવે 4 ના છેદમાં 20 આવે 5 ના છેદમાં 20 આવે 6 ના છેદમાં 20 આવે બરાબર એટલે આપણે એટલે જ્યારે પણ આપણે સમય સંખ્યા કીધી હોય તો પહેલા શું કરવાનું બંને છેદનો લસાઅ લેવાનો લસાઅ લીધા પછી એ બે વચ્ચે આવતી સમય સંખ્યા જોઈ જવાની જો નથી આવતી તો એને આગળની સંખ્યા કોઈ પણ બંનેને એક જ રકમ વડે ગુણવાની છેદ સમાન થઈ ગયા છે એટલે બંનેને અંશ અને છેદને બંનેને એક જ રકમ વડે ગુણી અને પછી જોઈ જવાનું કે સમય સંખ્યા એ બેની વચ્ચે એવી આવી જાય છે આવી જાય તો આપણે લખી શકીએ છીએ તે જ રીતે દાખલા નંબર 5 નીચે આપેલી સંખ્યાઓ વચ્ચે આવતી 5 સમય સંખ્યાઓ લખો હવે હું એમાં પહેલો દાખલો ગણાવું છું 2 ના છેદમાં 3 અને 4 ના છેદમાં 5 બરાબર આ બે વચ્ચે આવતી 5 સમય સંખ્યા લખવાની છે તો શું કરવાનું 2 ના છેદમાં 3 અને 4 ના છેદમાં 5 એમાં 3 અને 5 નું શું કરવાનું પ્લસ આ 3 ને 5 અને 3 બરાબર 2 5 10 3 5 15 4 3 12 અહીંયા પણ 15 હવે 10 ને 12 ની વચ્ચે તો કેટલી છે 11 એક એક જ સંખ્યા અહીં 11 આપણે તો કેટલી જોઈએ છે 5 સમય સંખ્યા જોઈએ હવે અહીંયા બંનેમાં લસાઅ કેવો છે 15 હવે ફરી પાછા હું બંનેને 2 વડે ગુણું છું 10 2 20 અહીંયા છે 15 2 30 બાર દુ ચોવીસ અને પંદર દુ ત્રીસ હવે વીસ અને ચોવીસ ની વચ્ચે કેટલી થાય તો કે વીસ અને ચોવીસ એકવીસ બાવીસ ત્રેવીસ બરાબર ત્રણ સમય સંખ્યા થઈ તો બે ની જગ્યાએ હું અહીં આગળ ત્રણ ત્રણ દસ
31 32 33 34 35 પાંચ સામે સંખ્યા આવી ગઈ આ બેની વચ્ચે બરાબર એટલે બે પ્રત્યાંશ અને ચાર પાંચ આવતી પાંચ સામે સંખ્યા કઈ કઈ તો કે 31 ના છેદમાં 35 32 33 ના છેદમાં 35 34 ના છેદમાં 35 અને 35 ના છેદમાં 35 પાંચ સામે સંખ્યા છે કે હવે 10 કેવી હોય તમારે આ આ સંખ્યાનો 8 ભાગી દેવો પડે આ રીતે સરળ રીતે કરવાનું બિલકુલ ગભરાવાની જરૂર નહીં હવે એમાં હું ત્રીજો દાખલો એક ચતુર્થાંશ અને એક તૃતીયાંશ આ બેની વચ્ચે આવતી પાંચ સમય સંખ્યા લખવાની છે તો એક ચતુર્થાંશ ને એક તૃતીયાંશ આનો લસાઅ 4 એટલે આ 1 ચતુર્થાંશ અને આ 2 ચતુર્થાંશ બરાબર હવે આપણે 5 સામે સંખ્યા લઈએ લસાઅ સરખો થઈ 5 લેવાની 4 હવે હું 2 ની જગ્યાએ હું 5 લઉં છું તો અહીંયા 5 અહીંયા 5 અહીંયા 5 અહીંયા 1 5 5 4 5 20 5 × 10 અને 4 × 5 = 20 બરાબર આપણે 5 સમય સંખ્યા જોઈએ છે હવે અહીંયા તો કેટલી આવી 5 એટલે 6 7 8 9 ચાર સમય સંખ્યા આવશે એટલે 5 ની જગ્યાએ હું આંકડો વધારું છું 5 ની જગ્યાએ હું હવે 7 લઈ લઉં છું 6 પણ લેવાય શોધી શકીએ છીએ લસા કણીને જ કરો એ વગર કરવું નહીં હવે ઓછા 2 થી મોટી હોય તેવી 5 સમય સંખ્યા લખો હવે ઓછા 2 થી મોટી હોય તેવી ઓછા 2 થી મોટી તો ઓછા 2 થી મોટી કઈ આવે તો કે ઓછા 1 બરાબર એટલે ઓછા 2 થી મોટી બરાબર
एक दूतियांश पर लखाई एवं कोई जरूर ना बराबर त्रण दूतियांश ऊंचाई शून्य एक दूतियांश एक पूर्णांक एक दूतियांश એટલે ત્રણ દૂતિયાંશ આ પણ અવિભાજ્ય માં લખી શકાય છે और जो ઓછા એક ઓછા એક થી પછી અહીંયા ઓછા એક દૂતિયાંશ છે ના પછી શૂન્ય બરાબર એટલે સમય સંખ્યા આપણે ગમે તે લખી શકીએ છીએ મોટી ગીરી છે એટલે કોઈ પણ સમય સંખ્યા પ્લસ હવે ટેબ રીતે દાખલા નંબર 7 ત્રણ પંચમાંશ અને ત્રણ ચતુર્થાંશ વચ્ચે આપણી 10 સમય સંખ્યા લખવાની છે બરાબર આગળ કર્યું તે જ રીતે પહેલા શું કરી દેવાનું 10 આવે અને 4 આવે અને 5 આવે 3 4 12 5 તરી 15 બરાબર હવે જો અહીં 12 અને 15 એટલે આપણે 10 સમય સંખ્યા જોઈએ છે બરાબર તો હવે હું એને 7 વડે ગુણીશ અને પણ 7 વડે ગુણીશ 12 સત્તા 84 20 સત્તા 140 15 સત્તા 135 140 હવે તો આપણે ઘણી બધી સંખ્યા લખી શકીએ છીએ 84 ને એવું હોય તો ચાલો 5 બસ બાર પંચા સાહીઠ વીસ પંચા સો પંદર પંચા પંચોતેર વીસ પંચા સો બસ સાહીઠ અને પંચોતેર ની વચ્ચે તો 10 સમય સંખ્યા લખી શકાય એકસઠ ના છેદમાં સો બાસઠ ના છેદમાં સો ત્રેસઠ ના છેદમાં સો ચોસઠ ના છેદમાં સો પાસઠ ના છેદમાં સો છસઠ ના છેદમાં સો સડસઠ ના છેદમાં સો અડસઠ ના છેદમાં સો ઓગણસિત્તેર ના છેદમાં સો સિત્તેર ના છેદમાં સો કોઈ પણ બે સમય સંખ્યાની વચ્ચે આવતી સમય સંખ્યા શોધી શકીએ છીએ આ સાથે આપણું અહીં પ્રકરણ 1 અહીં પૂરું થયું બરાબર